નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ। કેમ છો બધા મિત્રો? મજામાં જશો। આવ્યો છું જુનાગઢ પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે, જે રાજકોટ રોડ ઉપર આવેલું છે। અત્યારે પબ્લિક બી અત્યારે ખૂબ જ છે અને ગરમી પણ ખૂબ જ છે, તો બને એટલી તમને સારી વસ્તુ બતાવવાની કોશિશ કરીશ, તો બને રહેજો વિડીયો સાથે દોસ્તો। આ ગેટ છે, મેઇન ગેટ, ત્યાંથી પ્રવેશતાની સાથે એક લોબી જેવું આવે છે અને ગાર્ડન છે। અહીંથી આગળ જતાં પછી ત્યાં પિંજરા ચાલુ થાય છે। જો ઘણી બધી પબ્લિક અહીંથી જાય છે જોવા માટે। અમે પણ ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ। જો આ છે ચમચો, આમાં નામ અલગ અલગ છે અને એક બીજી ભાષામાં પણ નામ હોય તો એક તો ખ્યાલ નથી। આડી નેટ છે લોખંડની, એટલે થોડું તકલીફવાળું છે શૂટ કરવામાં। જોઈ શકો છો અલગ અલગ જાતના પક્ષીઓ છે। કાળા હંસ છે, અહીં છે મોર, જે આપણે દેશી મોર કહીએ છીએ। 3-4 મોર છે। અહીંયા બાજુમાં આ છે સફેદ મોર અને ઢેલ પણ છે। જો અહીંયા દાણા ચણી રહ્યો છે। ત્યાંથી બીજા પિંજરામાં જઈએ તો આ એક મોટી ચાંચવાળું પક્ષી છે। આ છે બ્લેક સ્વાન, એટલે કે કાળું હંસની પ્રજાતિમાં કાળા કલરવાળું હંસ છે। અહીંયા આવે છે બંદર, કે વાંદરો, જો કેવો બેઠો છે, કંઈક ખાઈ રહ્યો છે। આ છે જંગલી નોળિયું છે। આગળ વધતાની સાથે અહીં પંખીઓ છે, રંગબેરંગી ચકલીઓ છે, નાની। થોડું તકલીફવાળું છે શૂટમાં, કારણ કે પ્રકાશ વધઘટ થયા કરે છે, ક્યાંય છાંયો છે તો ક્યાંય તડકો છે। જો એનો અવાજ કાળું પક્ષી છે, જે મોટી ચાંચવાળું। અલગ અલગ પિંજરામાં ઘણી જાતના પંખી છે। આખો એરિયો છે, એમાં બધા જે પિંજરા છે અલગ અલગ પ્રકારના પક્ષીના પિંજરા છે, જે પ્રવેશતાની સાથે જ શરૂઆતમાં આવે છે। જો આમ સફેદ કલરનું પંખી, અહીંયા અંધારું છે એટલે બહુ દેખાતું નથી, ચાલે જુઓ નજીકથી। જો આ કુંજ ટાઈપના પંખી છે, પણ કુંજ તો નથી, આ બધો એનો એરિયો છે, જે આપણે ગ્રાઉન્ડ કહીએ છીએ। બહુ મોટી વિશાળ જગ્યા છે, જો પબ્લિક પણ ઘણું છે। આ બતકની એક જાત છે, પાણીમાં ઉતરું છે આપણને કહેવા માટે કે જો હું પણ કરી શકું। મોટી પાંખો, આ સારસ પંખી છે, જે સારસ સાંભળ્યું છે ત્યાં સુધી 2 જ હોય, પણ અહીંયા એક જ છે। અહીંયા પોપટ છે, આપણે દેશી પોપટ। અહીંયાથી આગળ જતાની સાથે પાછો એક વિશાળ એરિયો આવે છે, જુઓ પબ્લિક આજે। આ શિયાળ છે, ખેડૂતનો મિત્ર, રાત્રે અવાજ સાંભળ્યો હશે આપણે બધાએ। તો અહીં ચિત્તો 2 છે, સૂતા છે, કારણ કે તડકો છે તો એ છાંયડે સૂતા છે। આ છે સફેદ વાઘ, બેંગાલ ટાઈગર જેને કહીએ છીએ, એ એક જ છે પિંજરામાં। આ બબ્બર શેર, જે આપણો ગીરનો કેસરી કહેવાય, એ બી આરામ ફરમાવી રહ્યો છે। અત્યારે બધા પશુ પંખી છાંયડે જતા રહ્યા છે, કારણ કે બપોરના 12 વાગ્યા છે। જો આ છે સિંહણ, આરામ ફરમાવી રહી છે વડલા નીચે। ત્યાંથી આગળ જતાની સાથે બીજા ઘણા પિંજરાઓ છે મિત્રો, પણ એમાં અત્યારે જે જાનવર છે એ એના
જે જ્યાં મકાન જવું હોય તેમાં વયા ગયા છે અને ત્યાં દેખાતા નથી, એટલા માટે બધા હું ફૂટેજ લઈ નથી શક્યો. આ બધા કાચના છે, આમાં ફૂટેજ લેવા જઈએ તો રિફ્લેક્ટ સામે આવે છે, એટલા માટે હું વધારે નથી લઈ શક્યો. છતાં હું તમને બતાવું છું. જો આજે ખીચકોલી જમલી આગળ જતાની સાથે જો એક પાછું એક વિશાળ ગ્રાઉન્ડ, અહીંયા હરણ છે. પબ્લિક આજે ખૂબ જ પ્રમાણમાં છે. જોવા વિશાળનો ગ્રાઉન્ડ, એકદમ ચોખ્ખાઈ છે, ચોખ્ખું વાતાવરણ, ખૂબ જ મજા આવે એવું છે. આ હરણ વિભાગ આવ્યો છે. અહીંયા અલગ અલગ પ્રજાતિના અલગ અલગ હરણ પણ છે. 6 થી 7 જેટલા હરણ છે અહીંયા. આ છે શાહમોર, જેને આપણે સુરખાપ પણ કહીએ છીએ. એ પક્ષી છે, બે જ છે અહીંયા, ખૂબ જ મોટા પક્ષી છે. ત્યાંથી આગળ જઈએ. અહીંયા પણ 2-3 પંખી છે. અહીંયા કાચબા છે, જો તમે જોઈ શકતા હો તો પથ્થરની જેમ પડ્યા છે. અહીંયા છે ઘડિયાળી મગર, જે અમારા આવ્યા પહેલાં જ પાણીમાંથી નીકળી અને અહીંયા ચોંટી ગઈ છે. એવું લાગે કે આ એક સ્ટેચ્યુ છે, પણ સ્ટેચ્યુ નથી. હવે સ્ટેચ્યુની જેમ ચોંટી ગઈ છે, ક્યારે ઉખડે કંઈ નક્કી નહીં. ઓરિજિનલ મગર છે. દોસ્તો, આ હતી પ્રાણી સંગ્રહાલય. હવે અહીંથી આગળ વધીએ અને એક્ઝિટ ગેટ તરફ જઈએ. વધારે ના બતાવી શક્યો એ માટે માફી માંગુ છું, કારણ કે હાલત જ એવી હતી કે વધારે શૂટ નહોતું થાય એમ. તો દોસ્તો, આ વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવશો. લાઈક કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો કરી લેજો દોસ્તો, અને સપોર્ટ કરજો. મળીશું આગલા વિડીયોમાં. અમને રજા આપો. બધાનો ધન્યવાદ. આવજો મિત્રો.